હેલો એવરીવન, વેલકમ ટુ સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલ. સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. તલાટી જુનિયર ક્લાર્કની પરીક્ષાઓની તારીખ નજીક છે, તો પરીક્ષા આવે એ પહેલા કરંટ અફેરનું આપણે એક સુપરફાસ્ટ રિવિઝન કરીએ છીએ. અને આવા જ તમને કયા કયા ટોપિક ઉપર તમારે રિવિઝન કરવું છે તો એનું સજેશન તમારે કોમેન્ટ બોક્સમાં આપવાનું રહેશે. તો સૌથી પહેલો આજનો તલાટી જુનિયર ક્લાર્કની જે કરંટ અફેરનો રિવિઝનનો વિડીયો લેક્ચર છે, એમાં આપણે છેલ્લા 6 મહિનાની અંદર જેટલી પણ અગત્યની કોન્ફરન્સ, સમિટ અને કોન્ક્લેવ થયેલા છે, તો એ બધું આપણે આજના લેક્ચરની અંદર રિવાઇઝ કરશું. આમાં છેલ્લા 6 મહિના સુધીના જેટલા પણ અગત્યની સમિટ થઈ છે, જેટલા પણ અગત્યના કોન્ફરન્સ થયેલા છે, એ બધું જ આપણે કવર કરેલું છે. તો શરૂ કરીએ આજનો વિડીયો. સૌથી પહેલા તો વાત કરીએ વર્લ્ડ હિન્દી કોન્ફરન્સ અથવા તો વિશ્વ હિન્દી કોન્ફરન્સ થઈ હતી. આ વિશ્વ હિન્દી કોન્ફરન્સ છે એ ફિજીમાં થઈ હતી. અને કેટલામું સંસ્કરણ હતું વિશ્વ હિન્દી કોન્ફરન્સનું? એક ક્વેશ્ચન એવો તમને પૂછે તો 12મું સંસ્કરણ હતું વિશ્વ હિન્દી કોન્ફરન્સનું. થીમ પૂછી શકે પરીક્ષાની અંદર, હિન્દી ટ્રેડિશનલ નોલેજ ટુ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ, આ એની થીમ હતી. ક્લિયર? તો ત્રણેક ક્વેશ્ચન આમાંથી તમારા માટે આવી શકે. હિન્દી કોન્ફરન્સનું કેટલામું સંસ્કરણ હતું? 12મું. કયા દેશમાં આયોજન થયું હતું? તો કે ફિજીમાં. ઓકે, એક કન્ટ્રી ભારત તરીકે પણ આપશે, એમાં ઓપ્શનમાં પહેલું જ રાખ્યું હશે, તો આ ધ્યાન રાખવાનું. ક્લિયર? અહીંયા હું તમને એમસીક્યુ નહીં કરાવું, ક્વેશ્ચન કેવી કેવી રીતે પૂછાશે એ હું તમને વિડીયોમાં કહેતો રહે, કેમ કે આપણે સ્પીડમાં રિવિઝન કરવાનું છે એટલા માટે. ઓકે, એ પછી એક બીજી એક અગત્યની સમિટ થઈ હતી, ગ્લોબલ ઇન્વેસ્ટર સમિટ. ઓકે, તો ગ્લોબલ ઇન્વેસ્ટર સમિટ એનું ઉદ્ઘાટન કોણે કર્યું એવું પૂછે તો ઉદ્ઘાટન કર્યું હતું પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી. હવે પ્રશ્ન તમને એવો નહીં પૂછે કે ઉદ્ઘાટન કોણે કર્યું. મોટા ભાગે પ્રશ્ન એવો જ હશે કે આ ગ્લોબલ ઇન્વેસ્ટર સમિટ છે એનું આયોજન ક્યાં થતું? તો ઉત્તર પ્રદેશના લખનૌ ખાતે આ ગ્લોબલ ઇન્વેસ્ટર સમિટ છે એનું આયોજન થયેલું હતું. એટલે એ પછી ગ્લોબલ બિઝનેસ સમિટ છે એનું પણ આયોજન થયું હતું. આ ગ્લોબલ બિઝનેસ સમિટ છે એનું આયોજન કોણે કર્યું હતું? આ ટાઈમ્સ ગ્રુપ છે એમણે આનું આયોજન કર્યું હતું, જેની થીમ હતી રેઝિલિયન્સ, ઇન્ફ્લુઅન્સ અને ડોમિનન્સ. એટલો બધો અગત્યનો ક્વેશ્ચન નથી, આને તમે એક્ઝામ ટાઈમે સ્કીપ કરી શકો. એના પછી અગત્યનો પોઈન્ટ છે એ છે સ્પેનના મેડ્રિડ ખાતે યુએનડબ્લ્યુટીઓ એની વાર્ષિક સમિટનું આયોજન થયું હતું. યુએનડબ્લ્યુટીઓ એની વાર્ષિક સમિટનું આયોજન થયું હતું, જેમાં ભારતે પણ ભાગ લીધેલો હતો. તો એ ક્યાં થયું હતું? સ્પેનના મેડ્રિડ ખાતે. અને આને નામ શું આપ્યું હતું? આને નામ આપ્યું હતું ફિતુર. અને ફિતુર નામ આપવામાં આવેલું હતું. યુએનડબ્લ્યુટીઓમાં જે સમિટ થઈ હતી એને ફિતુર નામ આપ્યું હતું. એ પછી કોંગ્રેસની થોડીક અગત્યની સમિટ છે એનું તમને અહીંયા રિવિઝન કરાવું છું. તો કેટલીક કોંગ્રેસની અગત્યની સમિટો થઈ છે, તો એ બધી જ સમિટો તમને અહીંયા એક જ સ્લાઇડની અંદર રિવિઝન કરાવી દઉં. વર્લ્ડ આયુર્વેદ કોંગ્રેસ એનું કેટલામું સંસ્કરણ હતું? 9મું. વર્લ્ડ આયુર્વેદ કોંગ્રેસના 9મું સંસ્કરણનું આયોજન ક્યાં થતું? તો કે ભારતના ગોવામાં. પછી વૈશ્વિક મીડિયા ઉપર છે એક કોંગ્રેસનું આયોજન થયું હતું, ગ્લોબલ મીડિયા કોંગ્રેસ, એને એવું નામ આપ્યું હતું. અને એનું સૌથી પહેલું સંસ્કરણ હતું, પહેલી વખત જ આનું આયોજન થયું હતું. અને એ ક્યાં થયું હતું? તો કે યુએઈમાં. વર્લ્ડ આયુર્વેદ કોંગ્રેસ ભારતના ગોવામાં. ગ્લોબલ મીડિયા કોંગ્રેસ અથવા તો વર્લ્ડ મીડિયા કોંગ્રેસ પણ આપે, એ યુએઈમાં થઈ હતી. ઓકે, અને સૌથી પહેલી વખત એનું આયોજન થયેલું. પછી વર્લ્ડ ડાયાબિટીસ કોન્ફરન્સ થઈ હતી, એ ક્યાં થઈ હતી? વર્લ્ડ ડાયાબિટીસ કોન્ફરન્સ છે એ પોર્ટુગલમાં થઈ હતી. ભારતની અંદર ભારત વિજ્ઞાન કોંગ્રેસ પણ કરવામાં આવ્યું હતું, ભારતીય વિજ્ઞાન કોંગ્રેસ. 108મું સંસ્કરણ હતું. મહારાષ્ટ્રના નાગપુર ખાતે આ ભારતીય વિજ્ઞાન કોંગ્રેસનું આયોજન થયું હતું. પછી ઇન્ડિયન લાઇબ્રેરી કોંગ્રેસનું આયોજન થયું હતું, એ કેરળમાં થયેલું હતું. વર્લ્ડ સ્પાઇસ કોંગ્રેસનું આયોજન મહારાષ્ટ્રના મુંબઈમાં થયું હતું. એક વર્લ્ડ સ્પાઇસ કોન્ફરન્સનું આયોજન પણ થયેલું હતું, એ પણ તમે યાદ રાખી શકો છો, એ પણ ભારતમાં થઈ હતી. પછી રાષ્ટ્રીય બાલ વિજ્ઞાન કોંગ્રેસ, એનું આયોજન ગુજરાતના અમદાવાદ ખાતે કરવામાં આવેલું હતું. આ પણ યાદ રાખજો, રાષ્ટ્રીય બાલ વિજ્ઞાન કોંગ્રેસ પૂછી શકે. ખાસ તો ગુજરાતમાં આયોજન થયું છે અમદાવાદ ખાતે. તો ગુજરાતમાં કયા સ્થળે આયોજન થયું છે એવું પણ પૂછી શકે તમને પરીક્ષાની અંદર. પછી વર્લ્ડ સિક્યોરિટી કોંગ્રેસ, એ રાજસ્થાનના જયપુરમાં થઈ હતી. તો કેટલીક આવી વર્લ્ડ લેવલની કોંગ્રેસનું સમિટનું આયોજન છે આપણા ભારતની અંદર થયેલું છે, એ પણ પૂછી શકે. અને અમુક ભારતની બહાર પણ થઈ છે, જેમ કે મીડિયા કોંગ્રેસ યુએઈમાં થઈ છે, અને ડાયાબિટીસ કોંગ્રેસ છે એ પોર્ટુગલમાં થઈ છે.
એ સિવાયની મોસ્ટ ઓફ બધી ભારતમાં થઈ છે. ક્લિયર? તો આમાંથી તમારો 1 માર્ક આવી શકે છે. આમાંથી એકાદી કોંગ્રેસનો ક્વેશ્ચન તમારા માટે નીકળી શકે કોંગ્રેસ સમિટમાં. એના પછી છે ગ્લોબલ ટુરિઝમ ઇન્વેસ્ટર સમિટ. આ ગ્લોબલ ટુરિઝમ ઇન્વેસ્ટર સમિટ છે એ નવી દિલ્હીમાં થઈ હતી અને સૌથી પહેલી વખત આ ગ્લોબલ ટુરિઝમ ઇન્વેસ્ટર સમિટનું આયોજન કરવામાં આવેલું છે અને આ કોણે કર્યું છે? પર્યટન મંત્રાલય અને CCI કોન્ફેડરેશન ઓફ ઇન્ડિયન ઇન્ડસ્ટ્રી બંનેએ મળીને આનું આયોજન કર્યું. બ્રિક્સ સમિટ થઈ હતી ભારતની અંદર. આ બ્રિક્સ સમિટ જે થઈ છે, ઓકે, એમાં 15મી વખત છે અત્યારે આનું આયોજન કરવામાં આવ્યું છે. તો આ 15મી વખત જે બ્રિક્સ સમિટ થઈ છે એનું આયોજન સાઉથ આફ્રિકાના ડર્બન શહેરની અંદર કરવામાં આવ્યું છે અને એ ઓગસ્ટ 2023માં થશે. 14મી જે હતી એ ચીનમાં થઈ હતી. ક્લિયર? અને સૌથી પહેલી વખત છે બ્રિક્સ સમિટ છે એ 2006માં થઈ હતી. ત્યારે સાઉથ આફ્રિકાનું સભ્ય નહોતું બ્રિક્સનું, ત્યારે બ્રિક તરીકે ઓળખાતું હતું. પાછળથી સાઉથ આફ્રિકા 2010માં જોડાયું, એ પછીથી છે બ્રિક્સ નામ પડી ગયું. ક્લિયર? તો એટલું યાદ રાખીશું. બાકી બ્રિક્સ દેશોની સ્થાપના બ્રિક્સ દેશોની સૌથી પહેલી બેઠક જે છે એ 2009માં થઈ હતી. ઓકે, અને ક્યાં થઈ હતી? તો કે રશિયામાં. ભારત છે એને 2021માં બ્રિક્સની અધ્યક્ષતા કરી હતી. એ પણ તમારે યાદ રાખવું હોય તો યાદ રાખી શકો. પછી એક અગત્યની સમિટ થઈ હતી બાયો એશિયા સમિટ. બાયો એશિયા સમિટ છે એ દર વર્ષે તેલંગાણાના હૈદરાબાદમાં થાય છે. તેલંગાણાના હૈદરાબાદમાં દર વર્ષે આનું આયોજન થાય છે અને બાકી 20મી બાયો એશિયા સમિટ હતી, જેની થીમ યાદ રાખવી હોય તો યાદ રાખી શકો છો અને સ્કીપ પણ કરી શકો છો. તો એકવાર કહી દઉં છું, એડવાન્સિંગ ફોર વન, શેપિંગ ધ નેક્સ્ટ જનરેશન ઓફ હ્યુમનાઇઝ હેલ્થ કેર, આની થીમ હતી. બાકી વર્લ્ડ ડેરી સમિટ પણ થઈ હતી. વર્લ્ડ ડેરી સમિટ છે એનું આયોજન થયું હતું અમેરિકાના શિકાગોમાં 2023. ઇન્ટરનેશનલ બાયો રિસોર્સ કોન્ક્લેવ એ ક્યાં થયો હતો? એ મણિપુરના ઇમ્ફાલ ખાતે કરવામાં આવેલું હતું અને સૌથી પહેલી વખત કોઈ ઉત્તર પૂર્વનું રાજ્ય છે એને આનું આયોજન કરેલું છે. ઇન્ટરનેશનલ આયુર્વેદ કોંગ્રેસ કોન્ક્લેવ એનું આયોજન ક્યાં થયું હતું? ઇન્ટરનેશનલ આયુર્વેદ કોન્ક્લેવ એ ઉત્તરાખંડના હરિદ્વારમાં થયેલો હતો અને થીમ હતી વેટરનરી એન્ડ આયુર્વેદા. ક્લિયર? અને કેન્દ્રીય પશુપાલન, ડેરી અને મત્સ્ય ઉદ્યોગ મંત્રાલય છે એના રાજ્યમંત્રી છે સંજીવ બાલિયાન, એમણે આનું ઉદઘાટન કર્યું. G7 સમિટ. G7 સમિટ બહુ અગત્યની છે, એ જાપાનમાં થવાની છે. તો 3 અગત્યની સમિટ કહું. એક તો G7 સમિટની અધ્યક્ષતા અને એનું આયોજન જાપાન કરે છે. પછી G20 એની અધ્યક્ષતા આપણો દેશ ભારત કરે છે. ઓકે, અને બીજી છે SCO સમિટ. SCO સમિટ છે એની પણ અધ્યક્ષતા અને આયોજન છે આપણા દેશ ભારત પાસે છે. તો ખાસ યાદ રાખજો, G7 જાપાન, G20 ભારત અને SCO ની પણ ભારત કરે છે. ક્લિયર? તો અત્યાર સુધીમાં જે G7 સમિટ છે એનું 49મું સંસ્કરણ છે. એનું આયોજન જાપાનમાં થવાનું છે અને ભારતના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીને જાપાનના પ્રધાનમંત્રી ફુમિયો કિશિદા એમણે આમંત્રણ આપ્યું. ઓકે, અને ભારત G7માં જોડાવા માટે આમંત્રણ કર્યું છે જાપાને ભારત. ક્લિયર? બાકી G7 ની સ્થાપના 1975માં થઈ હતી. એમાં સભ્ય દેશો યાદ રાખી શકો છો: કેનેડા, જર્મની, ઇટલી, ફ્રાન્સ, જાપાન, UK અને US. બધાના વડાપ્રધાનના નામ પણ આપેલા છે, અથવા તો જે હેડ હોય ત્યાંના એના નામ આપેલા છે. કોઈકમાં રાષ્ટ્રપતિ હેડ હોય, કોઈકમાં જર્મની છે તો ત્યાં ચાન્સલર છે એ કન્ટ્રીના હેડ હોય. તો એવી રીતે જે પણ મેઇન વ્યક્તિ હોય, બરાબર, એના નામ તમને આપેલા છે દેશના. ક્લિયર? એના પછી વર્લ્ડ સસ્ટેનેબલ ડેવલપમેન્ટ સમિટ છે. વર્લ્ડ સસ્ટેનેબલ ડેવલપમેન્ટ સમિટ છે એનું આયોજન ટેરી દ્વારા કરવામાં આવે છે. ટેરીનું પૂરું નામ પૂછી શકે તમને. ટેરીનું પૂરું નામ છે ધ એનર્જી રિસોર્સ ઇન્સ્ટિટ્યૂટ. ઓકે, એ વર્લ્ડ સસ્ટેનેબલ ડેવલપમેન્ટ સમિટ છે એનું 22મું સંસ્કરણ હતું અને આયોજન થયું હતું નવી દિલ્હીમાં. થીમ યાદ રાખવાની એની જરૂરિયાત નથી, નહીં. આસિયાન ઇન્ડિયા બિઝનેસ સમિટ. ઓકે, આસિયાન ઇન્ડિયા બિઝનેસ સમિટ એનું આયોજન ક્યાં થવાનું છે? એનું આયોજન થવાનું છે મલેશિયામાં. મલેશિયામાં કઈ જગ્યાએ? તો કે કોલાલમપુર ખાતે. આસિયાનનું પૂરું નામ પણ તમને પૂછે પરીક્ષાની અંદર: એસોસિએશન ઓફ સાઉથ ઇસ્ટ એશિયન નેશન્સ. ઓકે, તો એનું પૂરું નામ છે. અને
માર્ચ 2023 પાંચમી વખત આસિયાન ઇન્ડિયા બિઝનેસ સમિટનું આયોજન થવા જઈ રહ્યું છે અને બાકી આસિયાન દેશોનું મુખ્ય મથક ક્યાં આવેલું એકાદો ક્વેશ્ચન એવો પણ આવી જાય જીકે ના સંદર્ભમાં, તો એ ઇન્ડોનેશિયાના જકાર્તામાં થયેલું છે. વન વર્લ્ડ ટીબી સમિટ, ભારતનું સ્વાસ્થ્ય પરિવાર કલ્યાણ મંત્રાલય આનું આયોજન કરી રહ્યું છે. ઉત્તર પ્રદેશના વારાણસી ખાતે આનું આયોજન થઈ રહ્યું છે વન વર્લ્ડ ટીબી સમિટનું. ઓકે, અને ભારતનો લક્ષ્યાંક ટીબીને નાબૂદ કરવા માટે 2025 નો છે અને ભારત છે સૌથી વધુ ટીબીના પેશન્ટ ધરાવતો દેશ પણ છે અને બાકી વિશ્વનો જે ટીબી નાબૂદ કરવાનો લક્ષ્યાંક છે 2030 નો છે. હેલ્થ સમિટ ક્યાં થઈ હતી? હેલ્થ સમિટ છે ઓકે 19મી હેલ્થ સમિટ હતી. ઓકે, અને 15મું જે ફાઇનાન્સ કમિશન છે એના અધ્યક્ષ NK સિંહ એમણે આના અંદર વિશેષ સંબોધન કરેલું હતું. ભારતમાં થઈ હતી આ હેલ્થ સમિટ અને બાકી બંધારણની અંદર જે સ્વાસ્થ્ય શબ્દ છે એને સંવર્તી યાદીમાં સમાવેશ થવો જોઈએ એનું આની અંદર સૂચન કરવામાં આવેલું છે અને 2025 સુધીમાં જે આરોગ્ય પાછળનો જે ખર્ચ છે એને જીડીપીના 2.5% સુધી પહોંચાડવાનો વાત આમાં કરવામાં આવી છે હેલ્થ સમિટમાં. G20 ની વાત કરી લઈએ. અધ્યક્ષતા ભારત પાસે છે અને 1 ડિસેમ્બર 2022 થી ભારતને અધ્યક્ષતા મળી ગઈ છે. 18મી G20 સમિટ છે. આની થીમ જાહેર કરી છે વસુદેવ કુટુંબકમ, જેનો ઇંગ્લિશ અર્થ પણ જાહેર કરવામાં આવેલો છે વન અર્થ વન ફેમિલી વન ફ્યુચર. ઓકે, તો આ કયા ઉપનિષદમાંથી લીધું છે વસુદેવ કુટુંબકમ એવું પણ પૂછે તો યાદ રાખજો મહા ઉપનિષદમાંથી લીધેલું છે. બહુ જ અગત્યનું. બાકી ટ્રોયકા દેશો ભારત સાથેની અધ્યક્ષતામાં, એક તો ટ્રોયકા દેશોની અંદર જે અધ્યક્ષતા કરતો હોય એ દેશ આવે એટલે કે ભારત આવે. એક એની પહેલાનું આયોજન જેણે કર્યું હોય અધ્યક્ષતા કરી હોય એ દેશ આવે ઇન્ડોનેશિયા. ઓકે, 2022માં ઇન્ડોનેશિયા અધ્યક્ષતા કરી હતી અને એના પછીની 2024ની જ્યાં થવાની છે એનો સમાવેશ આની અંદર થાય તો એ બ્રાઝિલ કરવાનું છે. તો 2022, 23 અને 24 આ ત્રણેય દેશોની અધ્યક્ષતાના દેશો મળીને ટ્રોયકા દેશ બને. ક્લિયર? વર્લ્ડ બાયોડાયવર્સિટી કોન્ફરન્સ ઓકે 15મી COP15 થઈ હતી UN વર્લ્ડ બાયોડાયવર્સિટી કોન્ફરન્સની, તેમાં ભૂપેન્દ્ર યાદવે ભારતનું પ્રતિનિધિત્વ કરેલું હતું. આ COP15 નું આયોજન ક્યાં થયું હતું? UN બાયોડાયવર્સિટી કોન્ફરન્સનું કેનેડાના મોન્ટ્રિયલ શહેરમાં. તો આવો પ્રશ્ન પૂછી શકે કે ભાઈ UN બાયોડાયવર્સિટી કોન્ફરન્સ છે એનું આયોજન ક્યાં થયું હતું? તો કે કેનેડાના મોન્ટ્રિયલ શહેરમાં. તો UN બાયોડાયવર્સિટી કોન્ફરન્સ એની COP15 ક્યાં થઈ હતી? કેનેડાના મોન્ટ્રિયલમાં. તો આવી રીતે તમારા પ્રશ્ન નીકળી શકે. તો આવી કેટલીક કોન્ફરન્સ ઓફ પાર્ટીની સમિટો છે એ હું તમને યાદ રખાવું. એક તો વેટલેન્ડ પર રામસર સંમેલન છે એની COP14 થઈ હતી, એ ચીનના વુહાન અને સ્વિટ્ઝરલેન્ડના જેનેવામાં બંને સ્થળ ઉપર થઈ હતી. પછી UNFCCC એની COP27 થઈ હતી. આ ઘણી વખત પરીક્ષામાં આ પ્રશ્ન જોવા મળે છે. UNFCCC ની જે કોન્ફરન્સ ઓફ પાર્ટીની બેઠક હોય ત્યાંથી પ્રશ્ન આવે છે. તો COP27 છે એ ઇજિપ્તના શર્મ એલ શેખમાં આનું આયોજન થયેલું હતું. COP27 ઇજિપ્તના શર્મ એલ શેખમાં. એના પછી સાઇટ્સ એની 19મી બેઠક હતી એ પનામામાં થઈ હતી. UNCCD એટલે કે યુનાઇટેડ નેશન કન્વેન્શન ટુ કોમ્બેટ ડેઝર્ટિફિકેશન એની COP15 એ આઇવરી કોસ્ટના અબિજાનમાં થઈ હતી. COP28 છે એ UAE માં થવાની છે, એ પણ યાદ રાખવું હોય તો યાદ રાખજો. અને બાકી બિમસ્ટેક સમિટ એનું આયોજન ક્યાં થયું છે? એનું આયોજન શ્રીલંકાના કોલંબોમાં કરવામાં આવ્યું. બાયો એનર્જી સમિટ, આ બાયો એશિયા સાથે કન્ફ્યુઝન ન થઈ જાય. બાયો એશિયા હૈદરાબાદમાં થઈ હતી અને બાયો એનર્જી સમિટ છે એ નવી દિલ્હીમાં થયેલી. આનું આયોજન CII કોન્ફેડરેશન ઓફ ઇન્ડસ્ટ્રી દ્વારા કરવામાં આવેલું. થીમ યાદ રાખજો એનર્જી ટ્રાન્ઝિશન સોલ્યુશન ફોર. બાકી આપણી એન્ડ્રોઇડ એપ્લિકેશન છે, એન્ડ્રોઇડ એપ્લિકેશનમાં જોઈન થઈ શકો છો. આપણા કરંટ અફેરની PDF, મેગેઝિન બધું મેળવી શકો છો. તમે ટેસ્ટ આપી શકો છો કરંટ અફેર માટેની. મહિનાની અંદર કુલ 4 ટેસ્ટ આપણે પબ્લિશ કરીએ છીએ, 4 મેગેઝિન પબ્લિશ કરીએ છીએ વીકલી અને પછી એક આખી મંથલી મેગેઝિન પણ અપલોડ કરીએ છીએ. આ બધી જ તમે પ્રિન્ટ કાઢી શકો છો એવી ફેસિલિટી પણ આપણે આપીએ છીએ. ફોનમાં, લેપટોપમાં દરેકની અંદર તમે વિડીયો, PDF બધું વાંચી શકો છો. બરાબર. લેપટોપ માટે તમે વેબસાઇટ વિઝિટ કરો stareducation.net.in. આ વેબસાઇટમાં તમને સેમ એપ્લિકેશન જેવું ઇન્ટરફેસ જોવા મળશે. ક્લિયર? તો જેમને પણ ઈચ્છા છે આપણો કોર્સ પણ લઈ શકે છે કરંટ અફેરનો. ઓકે, અત્યારે ઓફર ચાલે છે. 365 રૂપિયામાં તમને 1 વર્ષની વેલિડિટી મળે છે. જેમને ઈચ્છા છે જોડાઈ શકે છે. ઓકે, મળીએ નેક્સ્ટ વિડીયો લેક્ચરની અંદર.